નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરું છું અમારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર। નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર। જે હવામાન લીધી આગાહી આપવામાં આવે છે તારીખ 15 તારીખનો હવામાન સમાચાર છે, જે બિપોરજન ચક્રવાત ગુજરાતને અસર કરી રહ્યું છે। બિપોરજન ચક્રવાત અંગે મોટા સમાચાર। વાવાઝોડા અંગે નબળું પડી રહ્યું છે, જે રૂટ બદલાવાના 3 દિવસનો સંભવિત રૂટ અસર જે જાણી શક્યું। ગુજરાત, દેવભૂમિ, દ્વારકા અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે ગુરુવારે ટકરાવા બાદ પાકિસ્તાન તરફ આગળ વધીને સંભાવના છે। રાહતના સમાચાર છે, ગુજરાત, કચ્છ અને માથેથી પસાર થનારું બિપોરજન ચક્રવાત હવે કચ્છ, પાકિસ્તાન સહેજ આગળ વધશે અને શક્યતા દેખાઈ રહી છે ગુજરાતને નુકસાન પહોંચાડી રહ્યું છે। દેવભૂમિ, દ્વારકા અને કચ્છમાં વગેરે જિલ્લાઓમાં નુકસાની છે। બિપોરજન ચક્રવાત બિપોરજન ગુજરાત વાવાઝોડા સમગ્ર વર્ષ કચ્છ અને જુઓ તસવીર। પહેલી દરિયા કિનારે ગામો અને મોટા પ્રમાણમાં લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે। સ્થળાંતર બાદ દરિયા કિનારે માછીમારોના ગામડાઓને બેકાર ભાસી રહ્યું છે। તેનું બિપોરજન ગુજરાતના જખૌ બંદર પર દેખાઈ રહ્યું છે। પહેલે દરિયાના કિનારે ગામોમાં મોટા પ્રમાણમાં ખસેડી લેવામાં આવે છે। ચક્રવાત બિપોરજન કારણે ગુજરાતના 8 જિલ્લાઓમાં અત્યાર સુધીમાં 47,000થી વધુ લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે। હજુ પણ સ્થળાંતર કામગીરી ચાલુ છે અને બુધવારે સાંજે સુધીમાં કામગીરી 100% પૂર્ણ થવાની અંદાજ છે। અત્યાર સુધીમાં જૂનાગઢ જિલ્લામાં 4,462, કચ્છમાં 17,739, જામનગરમાં 8,542, પોરબંદરમાં 84, દેવભૂમિ દ્વારકામાં 4,863 જણાનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે। ચક્રવાત બિપોરજન ત્રાટકવા પહેલા બુધવારે પ્રાથમિક શાળાઓમાં જખૌ દરિયા કિનારે ગામડાથી સ્થળાંતર કરી દેવામાં આવે છે। માછીમારોનું કુટુંબી રાખી દેવામાં આવે છે। આટલી ગંભીર સ્થિતિમાં વચ્ચે પણ બચાવ સ્થાનની કામગીરી ચાલુ છે। મમતાએ બાળકને માનસિક જરૂરિયાત પૂરી પાડવા માટે પણ તેનું ઉપલબ્ધ તૈયાર કરી દેવામાં આવ્યું છે। જખૌ ચક્રવાત બચાવ સામેનમાં બનેલી પ્રાથમિક શાળાઓએ મહિલાઓ નાના બાળકો માટે આ સાથે આશ્રમ લીધો છે અને તે જખૌ બંદરમાં પર ક્રેન્ટ જોવા મળી રહ્યો છે અને તે ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે। આવી જ રીતે જો વાવાઝોડું અને વરસાદ સાથે મળીને તેનું આતંક મચાવી રહ્યા છે। વાવાઝોડું અસર દ્વારા દરિયા કિનારે ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે। ઊંચા મોજા ઉછળતા દેવભૂમિ દ્વારકા અને દ્વારકાનું મંદિરથી ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જે દરિયા કિનારે જોવા મળી રહ્યા છે। બિપોરજન વાવાઝોડું ગુરુવારે પાકિસ્તાન પ્રવેશ્યું હતું। આગળ વધતું શુક્રવાર સવારે સુધીમાં નબળું પડી રહ્યું છે, પરંતુ 5 દિવસમાં સવારે 5 વાગ્યે અસર પાકિસ્તાન, કચ્છ અને દેવભૂમિ દ્વારકામાં જોવા મળી રહી છે। આવી રીતે ખેડૂત મિત્રો ફ્રી મળ્યા જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ।